તારીખના આજે છે ને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારની બધેને હાર્દિક શુભકામના. અને મેં જો બસ બધું કામ ઘરનું કરી અને નાહી ધોઈ લીધું, અને મારે છે 16 સોમવાર, શ્રાવણ મહિનાના સોમવાર તો લગભગ બધા રહેતા હોય, પણ મારે છે ને 16 સોમવાર રહેવાના છે. તે 16 સોમવારમાં આજથી 16 સોમવાર ચાલુ થાય તે કારતક મહિના સુધીમાં 16 પૂરા થાય એટલે ત્યાં સુધી વ્રત ચાલુ રહી. એટલે આજો વ્રતનો દોરો બાંધ્યું, વાર્તા કરી, મંદિરે જાઉં, એકટાણું કર્યું અને નાહી લીધું છે. નાહીને હવેનું બધું કામ છે ને બધું બાકી છે. પ્રથમ અહીંયા ભગવાનનો દીવો બોય અને પછી આપણે મંદિરે જાઉં, અને મંદિરેથી આવીને પછી વાર્તા કરી. માને બહુ મેળે નથી એટલે માં હુતા હે, અને બાપુને આ બે વાળી ઈંગ્યા હાથી આખવાનું હતું ને નવા પડામ તે વારી વારી નાખ્યું હતું, તે આજ પૂરું કરવાનું હે. હાલી જાય જોયો આજ ગુજે નહીં તો સારું તો હાલી જાય. અને મારે જવાનું હતું, નીંદવાનું હતું, પણ આજ ત્યાં બપોર સુધી તો મને વેત આવે એમ જ નહોતો. શંકર મંદિરે જવાનું હતું અને આ બધું આજ પ્રથમનો સોમવાર છે એટલે દોરો કરવાનો એટલે મોડું થઈ જ જ ને પાછું માને હમવું નહોતું એટલે આજ આરહ કરી ગઈ. બધા વડામાં ને હે ને ત્યાં બધા શ્રાવણ મહિનામાં સત્સંગ કરવા જાય વાસરે ડેડર મંદિરે, અને આજ જો વેત આવીએ ટાઈમ હોય એટલો તો આપણે બધા મંદિરે જાઉં, નકર શંકર મંદિરે પગે લાગીને આવતા રહી, હોળા ફૂલના ઉતારીને ભગવાનને દીવોને લઈને મંદિરે મૂર્તિ દર્શન કરી આવું. ના ત્યાં બાપુ સવારે વહેલા બધી મંદિરે ચડાવીએ એવા ઉતારીને, તો એ થોડાક ફૂડા લઈ જાઉં. આપણે અહીંયા માઈએ ચડાવી લીધા તો એ હાલો જીરી દીવો બોલે માને અખંડ દીવો ત્યાં બળતો જ હોય અટાણે. એ સોમવાર અને સોમવાર અખંડ દીવો બારે અને શનિવાર હનુમાનનો તેલનો દીવો બોય. એટલે આજ સોમવારનું માને બોઈ લીધો ડાયો જો દીવો બરે છે, અને અહીં પંખો હાલતો હોય ને ત્યાં છે ને ખાનાનો ફોટો રાખી એટલે આપણે દીવો ઓલાય નહીં, તો આપણે આમાં દિવેલ પૂરી દઈ અથવા મંદિરિયામાં બીજો દીવો હોય ગમે એ હાલે, તો આમ લેતા છે ને દીવો હોય મંદિરિયામાં પૂર્ણ ચડાવી પછી શંકર મંદિરે દીવા પતિ કરી આવી દર્શન કરી શંકર ભગવાનના. પહેલાં છે ને ફૂલડા ઉતારી આવી, અને અટાણે ચુમાહું અલામું હોય ને એટલે ફૂલડા રૂપારા આવ્યા હોય જતા એવા જબરે જબરે ગોટા છે. આવાજો કાલ મલક ઉતારી લીધા તો એ હજી ત્યાં ઘણા છે, અને આ ગોટો છે ને મલકના ફૂલડા હોય જ્યાં પખડ્યું પખડ્યું, તો આપણે એ ફૂલડા મોરથી શંકર મંદિરે લઈ જાય. થોડાક અહીંયા ચડાવી દે હું બેને છે ને કાલ આખા આખા ગોટા ઉખેડી લીધા આમાંથી, ને આવી રીતના પંખુડી પંખુડી થોડીક લઈ લઈને હજી તો જો આ તો હજી ઉખડે છે ફૂલડા ઘણા હાજર, આમાંથી ફૂલડા ઘણા હાજર ઉતરી ગયા છે. જો બાપુ મંદિરે લઈ ગયા હતા, માઈ અહીંયા મંદિરિયામાં ચડાવ્યા, અને વડામાં સવારે મંદિરમાં ચડાવવા હાટું લઈ ગયા હતા. બાકી આ ફૂલે ઘણા હાજા હે, પણ જો નીચા નીચાથી બધા ઉતરી ગયા ઊંચા હે. હાલો ત્યાંથી અંબળી લે હું. હવે હે ને અહીંયા આપણે દીવો બોલી લીધો, ફૂલડા ચડાવી લીધા, હવે આ ફૂલડા હે ને લઈ અને મંદિરે જાય. હાલો હવે મંદિરે પગે લાગી આવી પછી આવી વાર્તા કરી. આજ મારે મોડું થઈ ગયું ને બધા દર્શન કરીને વહી અહીંયા જો શિવજીના દર્શન ને ફૂલડા ને આજે સોમવાર છે એટલે અહીંયા છે ને રામ મંદિર છે. જય શ્રી રામ.
મંદિરેથી આવતી રહી. લે તમે કેમ આવતા રહ્યા? ના હાચે ને કેમ અટણ હાલે એમ નહીં હોય ઘુમરો માઈને આવતા રહીએ. મારે વાર્તા કરવી અને પછી હાથ રોટલા. હાલો પેલા વાર્તા કરી. રામ રામ, કેમ છો બધા? સવારના હે ને, સવારના નહીં પણ આમ તો બપોરના. હું આગળ વ્લોગમાં આવ્યો, બપોરના 12:15 ખાવા આવ્યા. અમે ગયા હતા વાડીએ હાથી લઈને, રાતના છાટા ટૂંકમાં હમણાં વધારે ધારીકો લાયેલું નહીં. પછી ટ્રેક્ટર અહીંયા રાખીએ, ઘૂમરો મારીને આવતા રહ્યા. અને આજ છે શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો તમને બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. તહેવાર આપણે આજથી ચાલુ, સોમવાર પછી આવીએ રક્ષાબંધન, પછી સાતમ ને આઠમ ને બધા તહેવાર આજથી ટૂંકમાં ચાલુ થઈ જાય. ને અમે હેને ટ્રેક્ટર અહીંયા રાખીએ ભાઈ, તો બપોર પછી આવીને આવી વાર આપણે હેને તો હાલીએ, તો બપોર પછી પાછું આંકવા જવું હોય. બેને આવી ગયા ભણીને જો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો ને, આજ વહેલું જવાનું હતું. ફરારી જીવડું એક જ ખાવાનું હોય. બે જ હોય કે બીજી એવી ચોકલેટ હોય, સિંગ હોય. આ સિંગ ને સોમવારે જ રહેવાના હે ને ખાલી? ના, એ કઈ રહેવા નથી, ખાલી સોમવાર. નક્કી તો આખો શ્રાવણ મહિનો રહે. એને જો વાર્તા હાલે સોમવાર ને. બસ માં બેસી જાજો, રાખડી સ્કૂટી ને તો પલ્લો બહુ આવડે, પલ્લે પૂગે નહીં ને, વચમાં ચાર્જિંગ કરવું પડે. તો મેળ ખાય લગભગ હે ને 22 તારીખે રજા પડી, બાકી હજી કઈ બહાર નથી આવ્યું કદી રજા પડે. લગભગ 22 તારીખે પડી, તો ટૂંકમાં રક્ષાબંધન આપણે 19 તારીખે, તો રક્ષાબંધન પહેલાં ના આવી શકે. અને 17-18માં પડી જાય તો રક્ષાબંધન અહીંયા ઘેર થાય. જોઈએ હવે કંઈ રજા પડે. હવે અથવામાં બેન આવી ગઈ. ઓમ નમઃ શિવાય એમ બોલતો હોય વચ્ચે વચ્ચે. બેન અટાણે એકટાણું કરવાનું છે ફરા? એકટાણું હા, હું મસ્ત બનાવું બેન. બપોરા કરી લીધા હે અને વરાપે નામી થઈ ગયું હે. પાછો તો અહીંના કઈ ટૂંકમાં 10 વાગે રેડું આવ્યું હતું જરાક,
તો એને પાછા છાંટા નથી આવ્યા, વાવડો નામી હે, તડકો હે, એટલે કંઈક વરાપ થઈ ગયો હે. ટ્રેક્ટર હું ધારીને રાખી હતો એટલે જાઉં હું બપોર વેરા નહીં ને, વરાપે વધારે થયો હોય, દોઢ પૂણા બે જેવું થયું હે. જો આજે હાથે હાલી જાય તો ભારી કામ થાય એમાં. ટૂંકમાં ઓલો ખૂણો હે ને એટલામાં જ ઓલું તો કોરું થઈ ગયું હોય હાથે હાકલ હે એ, અને હલાડ હે ટ્રેક્ટરમાં ઘણો ભેગો, બધા હાથીના ટૂંકમાં વેરા લઈ ગયો. હા જે હાલે ને હાંકવાનું હે. સવારમાં હે ને 9 વાગે અહીંયા આવ્યા હતા, એ પછી ગારો નામી હતો તે ટ્રેક્ટર પછી અહીંયા રાખી દીધું હતું. ઘૂમરો માર્યો પછી એમાં ખડની ભારી એક વાટ લીધી હતી, સ્કૂટીથી હતા એટલે ભારી તો જાય નહીં, મોટરસાઇકલ હોત તો તમારી બે જણા લેતા જાય, અને બાકી ટ્રેક્ટર અહીં રાખી ગયા હતા. સાંજ બધું લઈ આવ્યું હતું ભેરું, જી હાલે તો બોલો હે સેમાની હતા, ચડોલ હતા, અને વિખેડ્યા બધું લઈ આવ્યો. હવે વિખેડ્યા હે ને ખૂણામાં હાલે ને તો મોરથીમાં વિખેડ્યા હાંકવા હે, અને પછી હે ને બલો અને રેમાણીયા બે ભેરું હાંકવું હે. હવે જોઈએ આમાંથી કયું હાલે ને. આગળ એક વાર હે ને વિખેડીએ ચડાવવા, બોલા ખૂણા માલી જાય તો પછી લાંબે લાંબુ બધે ભેરું હાંકીને ખાય, એટલે રેમાણીયા ગાઢ નાખો ને વિખેડીએ ચડાવું, બોલા ખૂણામાં શરૂઆત કરો. બાવણ ચા આવી ગયો, બેન ને બાપુ ચા લઈને આવ્યા હે. ધ્યાન રાખો આ પવન આવે છે ને, હજી ધ્યાન રાખજો. ના કાલ હે ને હાઈંદે મેં બનાવ્યું તો કેવું બનાના શેક થી પડ્યું તું ને ફ્રીજમાં જોવા ગઈ કઈ ખાવાનું છે તે સામે એ દેખાણું મેં પૂછ્યું, દાદા ખાંડ ખવાઈ થઈ ગયા, બધું દૂધ થઈ ગયા, બધું કેરા થઈ ગયા. ઓલા ખૂણામાં હે ને વિખેડી હાંકી લીધા ઘણી વાર થઈ ગઈ એકદમ, અને જરા ખા થઈ ગયું હે. હવે હે ને એકલા રેમાની હાંકું હું, બલો તો નહીં હાલે, બલો હાંકવા બીજું કઈ નહીં નુકસાની કરે. હવે અહીંયા હે ને હા દાઢ ભર ટૂંકમાં વૈયા જાય ને અહીંયા એટલે હુયા, અને કોક કોક બીબડાઈ કાઢી લઈએ, નુકસાની વધારે કરે એટલે પછી બલાનું હરહ રાખ્યું, રેમાની હાંકી જાય હવે એકવાર. એટલે ક્યાંક ક્યાંક આવ ભૂટકલ હે ને અહીંયા ભેરી કરી નાખે માંડવીને બલો, પછી રેમાની એક દાઢાવાનું હોય ને તો બહુ વીખે નહીં. હવે એકવાર જો રેમાની ઓલા ગારામાં નીકળી જાય ને એટલે રેડી. આપણે આખો નહોતું એ હાલી ગયું હે, થોડો ગારો પડ્યો, ગારો કચરવો પડ્યો, પણ એક કામ થયું હાથીનું. પછી ઓરું મોડું થતું હતું, ઉમણું તો ઠીક હાલ હતા જે અહીંયા વડી નથી માંડવી, પણ હમણું પછી મોડું થતું. પછી રેમાનીએ ટૂંકમાં કેવરાવત ને બલો તો હાલત જ નહીં, એટલે બલો પછી ચડાયો જ નહીં, બલો નુકસાન કરત. હવે હે ને ઘેર જાય અને ઢગરા ચડાવી દે, હવે પાછા ઘડીકમાં બદલાવવાનું નહીં થાય, કારણ કે અહીંયા હાથી હાંકવાનું કામ પૂરું થયું. હવે જે હાથી હાંકવાનું હે ને એ આપણે વીહની જારીમાં જ હાંકવાનું હે, હવે એકવાર ફેરવવાના હે. પછી ટૂંકમાં ઘડીકમાં નહીં ફેરવવા પડે, પછી હવે આપણે ડેડા વીણવાના ચાહમાં એમાં કંઈ ફેરવવા પડે, પણ પછી તો ટૂંકમાં વખેડું હાંકવાનું ના હોય પછી વધારે ટેક્ટર થઈ હાલે અડું ટેક્ટર, પછી ચાહમાં પાટલામાં ગમે વયું જાય. બાકી હાથીમાં હવે ટૂંકમાં અહીંયા નહીં હાંકવું પડે, હવે જઈને ડગરા ચડાવવાના હે. જો હે ને હાથ વહી ગયા હે, અને હવે અટાણે સોમવાર રહ્યો એટલે ફરાર કરવાનો હે. ખાવાનું તો બહુ ઓછું હોય, પણ ટાળે ઠાણે રાત તો બહુ કરે, ખીમા છ ઠાકર એટલે બનાવજો, ભૂખ લઈ ગઈ. અને શું કેવાય આ ડાર ને બનાવું નહીં.
અને હે ને અને દાદા માં અને વડામાં બધા જે ટીવી જોઈ હતા જતા હોય બધા ટીવી બધું કામ કરી દેવું.